ભાઈઓ અને બહેનો સૌને મારા નમસ્કાર. તો મારું નામ ભાવના પંડ્યા. હું અમેરિકામાં રહું છું. ક્રિટિકલ કેરમાં ઘણા વર્ષોથી સેવા આપી રહી છું. ભાગ 1માં આપણે આર્સેનિક આલ્બમ માટેની ચર્ચા કરી. હવે આપણે ભાગ 2માં આર્સેનિક આલ્બમ, હોમિયોપેથી આર્સેનિક આલ્બમ માટેની વધુ ચર્ચા કરીશું. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ કે આમાં દર્દીને કયા કયા લક્ષણો થાય છે. આ દર્દીને એક બહુ એન્ક્શિયસ હોય છે. એને એક લક્ષણ એ હોય છે કે એના આખા શરીરમાં એને જલન થતી હોય છે. અને બીજું, એની સાથે સાથે એને એના શરીરના પરસેવામાંથી જાણે કે મૂળદામાંથી વાસ આવતી હોય એ પ્રકારની વાસ આવતી હોય છે. એ બહુ રેસ્ટલેસ રહેતો હોય છે અંદરથી. પણ આમાં આર્સેનિકના દર્દીને રેસ્ટલેસનેસ માનસિક રીતે બહુ આવતી હોય છે. એ અંદરથી બહુ રેસ્ટલેસ હોય. નાની નાની બાબતોમાં એને ચિંતા થઈ જાય, એને રેસ્ટલેસ થઈ જાય. એટલે એ પ્રકારના આ એના લક્ષણો હોય છે. હવે એને આપણે જોવા જઈએ કે એના કયા કયા અંગો પર આની અસર થતી હોય છે. તો એના મગજમાં એને અસર થતી હોય છે. બીજું, એને પેટમાં અસર થાય તો એને ઇનડાઇજેશનમાં એને મદદ કરતી હોય છે આર્સેનિક. જો એને ચામડી પર હોય તો એને આર્સેનિક મદદ કરતી હોય છે. જો સોરાઇસિસ ને એવા બધા હોય તો. રૂમેટિઝમમાં પણ આર્સેનિક એને મદદ કરતી હોય છે. અને તાવમાં પણ મદદ કરતી હોય છે. પણ અલગ પ્રકારના અલગ અલગ તાવ હોય છે એ પ્રમાણે એ મદદ કરતી હોય છે. તો આમાં હું જે તમને લક્ષણો કહું એ પ્રમાણેના લક્ષણો એમાં મેચ થવા જોઈએ. તો આપણે પહેલાં મગજની વાત કરીશું. તો આમાં એને જલન થતી હોય છે. તો માથાની જલન થાય. માથામાં એને એવું લાગે કે મારું માથું એકદમ બર્ન અંદરથી બળી રહ્યું છે, અંદરથી ફાટી રહ્યું છે. એટલે એ ટાઈપને એને જલન થતી હોય તો એ બહાર જાય, આમ એને ઘરની બહાર જાય, ખુલ્લે એરમાં જાય તો એને સારું લાગતું હોય છે. એને શરીરમાં પણ એટલી બધી એને જલન થતી હોય છે. અને એના જલનના કારણે એને ઘણી બધી વાર શું થતું હોય છે કે એને ખબર નથી પડતી કે આ જલનના કારણે એને અસ્તવ્યસ્ત એ પોતે રહેતો હોય છે. એટલે આ દર્દીને જ્યારે એવું લાગે, આના માટે ડૉક્ટર કેન્ટે એક વાત કહેલી છે એમનામાં કે આવા દર્દીને ખુલ્લી એરમાં જાય એટલે એને માથું એને એવું લાગે કે હું એકદમ ઠંડી જગ્યાએ રાખું. અને શરીર એનું એ ઢાંકીને રાખતો હોય છે. એ પોતે એનું શરીર હંમેશા ઢાંકી દેતો હોય છે. આટલી બધી જલન થતી હોય તો પણ આ દર્દી પોતાનું શરીર ઢાંકી રાખતો હોય છે. અને એનું માથું એને ખુલ્લા એરમાં રાખવાનું ગમતું હોય છે. તો આ એક પ્રકાર આપણે એનો જોયો. બીજો એને એ થતું હોય છે કે એને તાવ આવતો હોય છે. હવે તાવ પાછો એક નિશ્ચિત સમયે આવે કે આજે રાતના 12 વાગ્યાથી 2 વાગ્યામાં આવ્યો તો સવારે પાછો સવારના બપોરના 12 થી 2માં આવે. તો આ રીતનો કહેવાય ને ઇન્ટરમિટન્ટ કે એ રીતનો એને તાવ આવતો હોય છે. અને આ તાવની અંદર એને શું થતું હોય કે એ અસ્તવ્યસ્ત થાય, એને જલન થાય. ક્યારેક ક્યારેક એની ચામડી પર પણ એને એકદમ એટલી બધી જલન થતી હોય કે એને ખંજવાળ આવે. હવે એ ખંજવાળ આવે, એ ખંજવાળે રાખે. જ્યારે ખંજવાળ તો રાખતો હોય તો એને ત્યાં સુધી લોહીની ટસર ફૂટી જતી હોય છે. એટલા સુધી એ ખંજવાળતો હોય છે બિચારો. અને કારણ કે એને જલન સાથે સાથે ખંજવાળ આવતી હોય છે તો એને આટલી હદે એને થાય ત્યારે એ આર્સેનિક લે તો એમાં એને બહુ ફાયદો થતો હોય છે. એના હાથમાં પણ એને ખંજવાળ આવે, એને પોતાના શરીરની અંદર બહુ જલન લાગે, માથું તો એમ જ થાય કે હમણાં જ ફાટી જશે. એટલી એને અંદર એને જલન થતી હોય છે. તો આ એક તો પ્રકાર આપણે એને જોયું કે એને આવી જલન થતી હોય છે. અને એ ફ્રેશ એર પણ લેતો હોય છે. બીજું એ જોયું કે ઘણીવાર એનું માથું બર્સ્ટ થતું હોય ને એવું પણ એને ફીલ થતું હોય છે કે હમણાં ફાટી જશે. એટલે એ ટાઈપના જલન સાથે સાથે પણ એને આ રીતના દેખાય. એ રીતના લક્ષણો એનામાં ઉત્પન્ન થતા હોય છે. અને એમાં એ વખતે જો આર્સેનિક લે તો એને બહુ જ કામ આવે છે. મેં તમને કહ્યું કે આ દર્દીને જલન એટલી બધી થતી હોય છે ઘણીવાર કે એને એવું લાગે કે સગડીની અંદર એનું શરીર બળી રહ્યું છે. એ પ્રકારનો અનુભવ એ કરતો હોય છે. એટલે આવા દર્દીને જ્યારે આર્સેનિક લે તો ધીમે ધીમે એને સારું થતું હોય છે. બીજું એ પણ મેં તમને કહ્યું કે એની અંદર ચામડીની અંદર એટલી બધી ખંજવાળ આવે, એટલા બધા ઘણીવાર એને ચાઠા પડી જતા હોય છે. અને એની અંદર
એમાંથી સિક્રેશન કહેવાય ને એવા એની અંદરથી લિક્વિડ બહાર નીકળતા હોય છે, ત્યારે પણ એને આ દવા કામ આવતી હોય છે. આર્સેનિક એને મદદ કરે છે. બીજું, આ લોકોની એક સ્ટૂલ છે, તો સ્ટૂલ પણ એ લોકોનો એકદમ પેલ અને કહેવાય ને કે જૂનો મરદાનો કલર હોય એ ટાઈપનો પીળા કલરનો સૂકો એવો જાડો થતો હોય છે. અને આની અંદર એ લોકોને બહુ જ અંદર એમ જ લાગે કે હજુ મારો જાડો થશે, એ ટાઈપનું થઈને એ લોકોને એ ટાઈપનો જાડો થતો હોય છે. બીજું, આ લોકોના શરીરની અંદર જો ગેંગ્રિયન, જો મેં તમને પહેલાં ગયા પાર્ટ 1માં પહેલાં બતાવ્યું કે એ લોકોના ગેંગ્રિયનમાં પણ આર્સેનિક છે એની અંદર એને હેલ્પ કરતી હોય છે. તો નોર્મલી તમે ડૉક્ટર પાસે જાઓ ગેંગ્રિયનમાં, તો તમે જોજો કે ડૉક્ટર તમને દવા આપશે, એન્ટીબાયોટિક પર રાખશે, કાં તો સ્ટેરોઇડ આપશે ને પછી ઘણી બધી વાર તમારો ગેંગ્રિયનવાળો ભાગ એ કાપી નાખશે. તો જ્યારે આર્સેનિકવાળો આ દર્દી જો આર્સેનિક લેવાનું શરૂઆતથી શરૂ કરે તો એને આ કરાવવું ના પડે અને એનો પગ બી બચી જાય. તો ડાયાબિટીસવાળા દર્દીઓને આ ગેંગ્રિયન થવાના બહુ ચાન્સીસ હોય છે. તો એની અંદર આર્સેનિક એમને બહુ મદદ કરતો હોય છે. તો હવે આ આપણે જોયું કે આર્સેનિક આવી રીતના ચામડીમાં પણ મદદ કરે છે. ઘણીવાર તમારા હાથના પગમાં અચાનક સોજો થઈ આવે છે, અને અચાનક સોજો થઈ આવે આ વખતે તમે આર્સેનિક લો તો તમને ઘણી બધી રાહત આપશે, કારણ કે એની અંદરના જે એન્ટીબાયોટિકની જેમ એ કામ કરતો હોય છે. તમારી અંદર ઇમ્યુન સિસ્ટમને, રોગપ્રતિકારક શક્તિને એ વધારે છે અને તમને મદદ કરે છે અને તમને એમાં હેલ્પ થાય છે. ઘણીવાર તમને એવું લાગે કે તમારા હાથ એકદમ ઠંડા થઈ ગયા છે, પરસેવો હાથમાં થઈ જતો હોય છે, અને એ દર્દીના લક્ષણ એમને દેખાય. એ દર્દી જો આ દવા લે તો એને બહુ જ ફાયદો થતો હોય છે. બીજું કે એની અંદર મેં તમને આગળ બતાવ્યું કે આમાં દર્દી બહુ જ એન્શિયસ હોય છે, એટલો બધો એન્શિયસ થઈ જાય છે, અને એને આ તાવ, અંદરના જલન અને આ બધાના કારણે એટલો બધો બેબાકડો બની જતો હોય છે કે ક્યારેક એને એવું થાય છે કે હું મરી જઈશ હવે, એટલે એને મોતનો ભય બહુ લાગતો હોય છે. બીજું કે કોઈ પણ એને એમ થાય કે હવે મને મારા જીવનમાં કશું રહ્યું જ નથી, છેવટે એને એમ થાય કે હું આપઘાત કરીને મરી જાઉં, એમ મને કોઈ એવા વિચારો એને આવે રાખે. રાત્રે એને એટલા ખરાબ એને એમ થાય કે કોઈ એને ફાંસવામાં, એને કોઈએ ફાંસી કરી દીધી છે, અને કાં તો એ ફાંસી એને થઈ રહી છે, કાં તો એને કોઈને થઈ રહી છે, એવા ડરાવણા એને સ્વપ્ન પણ આવતા હોય છે. તો શું થતું હોય, અને એના ચિત્તભ્રમ અને ગાંડપણની અંદર એટલો બધો સેડ થઈ જતો હોય છે, દુઃખી થઈ જતો હોય છે કે એની લાઈફ અસ્તવ્યસ્ત બનાવી દેતો હોય છે. જરા નાની બાબતમાં એ ડરી જતો હોય છે અને એકદમ એન્શિયસ થઈ જતો હોય છે. તો આ બધા એને એ થતું હોય એટલે શું થાય કે ધીમે ધીમે આ વધતો જાય છે. ત્યારે આર્સેનિકની અંદર એ લોકો વધુ ને વધુ એમને અંદરથી ડિપ્રેસ થતા જાય છે અને દુઃખી થતા જાય છે. જ્યારે માનસિક રીતે એ દુઃખી થતા જાય છે, વધુ ને વધુ એ લોકો શારીરિક સાથે પણ એમને માનસિક રીતે દુઃખી થાય છે. તો આ વખતે જો એ આર્સેનિક લે તમને બહુ જ મદદ કરે છે. અને હજુ તો આર્સેનિક કયા રોગોમાં થાય છે એ હું તમને આવતા વિડીયોમાં જરૂર બતાવીશ. એટલે તમે આ વિડીયોને જરૂર લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, અને બેલ આઇકોન નહીં દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે આના પછીનો પાર્ટ 3માં હું તમને કયા રોગોની અંદર પણ આર્સેનિક તમને મદદ કરે છે એ બધું બતાવીશ. હું તમને આની વધુ ને વધુ ડિટેલમાં માહિતી આપવા માંગુ છું કે જેથી તમને ખબર પડે કે આર્સેનિક કેટલી બધી સરસ દવા છે. આર્સેનિક ઘરમાં રાખવી જરૂરી છે. એટલે તમે આ બધા જ વિડીયો મારા જરૂરથી જોજો. તો ધન્યવાદ, નમસ્કાર સૌને.